હેલો ફ્રેન્ડ્સ, તમારા યુટ્યુબ ચેનલ મલક એકેડેમિકમાં તમારું ફરી એકવાર સ્વાગત છે। આજે આપણે વાત કરવાની છે ગુજરાતના ભૂગોળ જે પાર્ટ આપણે 5મો લઈને આવી ગયા છીએ। આજે આપણે પાર્ટ 5માં જે છે ભૌગોલિક પ્રદેશો વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ, જેથી કરીને તમે વિડીયો સંપૂર્ણ જોજો। અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કેમ કે તમને દરરોજ 8 વાગે જે છે તમને વિડીયો મળી જશે કાયમી નવા ટોપિક ઉપર। એટલા માટે તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ। એ પહેલાં તમને એક વાત કહી દઉં કે આપણે તમારે આ પીડીએફ જોતી હોય તો નીચે આપણે ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાંથી તમે ટેલિગ્રામમાં જઈને આ પીડીએફ તમને મળી જશે। અને આપણે કોમ્યુનિટી ટેબમાં દરરોજ ક્વેશ્ચન પણ મૂકીએ છીએ, ત્યાં પણ તમે વોટિંગ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આગળ જે છે એક્ઝામ દેવા જાવ ત્યારે પણ ઉપયોગી થાય। એટલા માટે કરંટના આપણે ક્વેશ્ચન મૂકીએ છીએ। તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ। તો કે ભૌગોલિક પ્રદેશો એટલે કે કંઠીનું મેદાન, સૌથી પહેલી વાત કરીએ તો કંઠીનું મેદાન જે જિલ્લો કચ્છમાં આવેલું છે એના વિશે આજે આપણે વાત કરવાના છીએ। તો કચ્છ જિલ્લાની દક્ષિણ અને પશ્ચિમે દરિયા કિનારે આવેલા મેદાનની પ્રદેશ કે જેનો આકાર કંઠી એટલે કે માળ જેવો આકાર જોવા મળતો હોવાથી તેને કંઠીના મેદાનો તરીકે ઓળખવામાં આવે છે। તો ખાસ કરીને યાદ કેવી રીતના રાખશું કે કંઠી અને માળ જેવો આકાર જે જોવા મળતો હોવાથી તેને કંઠીના મેદાનો કહેવામાં આવે છે, અને તે દક્ષિણ અને પશ્ચિમે દરિયા કિનારે આવેલા મેદાનની પ્રદેશ વચ્ચે આવેલ છે એટલા માટે। ત્યાર પછી આપણે જોઈએ તો કે કંઠીના મેદાનમાં નલિયા, માંડવી અને મુદ્રાના મેદાનોનો પણ જે છે સમાવેશ થાય છે। અને આ કંઠીનું મેદાન ખજૂર અને ખારેક અને કેરી જેવા પાકોની ખેતી થાય છે। આપણે જે કચ્છની જે કેરી આવે છે એ આ કંઠીના મેદાનમાં થાય છે। ત્યાર પછી આપણે જોઈએ તો કે બન્ની પ્રદેશ, તેનો પણ જિલ્લો કચ્છ છે, અને કચ્છની ઉત્તરમાં આવેલા બન્ની પ્રદેશ જે નદીના કાપ અને ચોમાસાના પાણીના કારણે ત્યાં ઉગી નીકળતા ઊંચા ઘાસ માટે જાણીતો છે। તો કે જે બન્ની પ્રદેશ જે છે એ ખાસ કરીને જે નદીનો કાંપ જે ભેગો થાય અને ચોમાસાના પાણીના કારણે ત્યાં ઉગી નીકળતા ઊંચા ઘાસ માટે જે છે જાણીતો છે, અને તે ઉત્તરમાં આવેલો છે, ખાસ કરીને યાદ રાખજો। ત્યાર પછી આપણે જોઈએ તો કે આ વિસ્તારમાં રહેતા લોકોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ જે છે પશુપાલન છે। અહીંયા ભૂલ થઈ ગઈ છે, પશુપાલન આવે। ત્યાર પછી જોઈએ તો કે બન્નીનું ઊંચું ઘાસ પશુચારા સિવાય આ વિસ્તારમાં રહેતા લોકોના રહેઠાણ ભૂંગા ઝૂંપડા માટે ઉપયોગી બને છે। તો કે અહીંયા જે ઘાસ થાય છે એના રહેઠાણ માટે જે છે ઝૂંપડા બનાવવા માટે પણ ઉપયોગી બને છે, અને પશુચારા માટે પણ ઉપયોગ કરે છે। ત્યાર પછી આપણે વાત કરીએ તો કે વાગડનું મેદાન જે જિલ્લો કચ્છમાં આવેલું છે। કચ્છના મોટા રણ અને નાના રણ વચ્ચે આવેલા ભૂપૃષ્ઠના સમતલ ભૂમિ વિસ્તારને વાગડ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે। વાગડના મેદાનમાં કંથકોટના ડુંગરો આવેલા છે, ખાસ કરીને યાદ રાખજો, કેમ કે તમને ક્વેશ્ચન આવી શકે કે કયા મેદાનમાં કંથકોટના ડુંગરો આવેલા છે, તો એમાં વાગડના મેદાનમાં જે છે કંથકોટના ડુંગરો આવેલા છે। ત્યાર પછી આપણે વાત કરીએ તો કે મોહમ્મદ ગજનીના ઈસવીસન 1026ના સોમનાથ આક્રમણ સમયે સોલંકી વંશના ભીમદેવ પ્રથમે કંથકોટના ડુંગરાઓ પર જે છે કંથકોટના કિલ્લામાં આશ્રય લીધો હતો। તો કે જે મોહમ્મદ ગજનીના ઈસવીસન 1026ના જે છે સોમનાથ આક્રમણ થયું ત્યારે સોલંકી વંશના જે ભીમદેવ પ્રથમ જે હતા એને કંથકોટના ડુંગરાઓ પર કંથકોટના જિલ્લામાં જે છે આશ્રય લીધો હતો। તો આપણે આ 3 ટોપિકની વાત કરીએ। તમને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો, અને કાલે આ જ ટાઈમે જે છે તમને જે આગળના જે પ્રદેશો અને મેદાનોની વાત કરવાના છે એ પણ તમને આગળ જે છે પાર્ટ 6માં જે છે વાત કરશું। તો બસ વિડીયોમાં એટલું જ। વિડીયો સારો લાગ્યો તો લાઈક જરૂરથી કરજો, અને અમારા મોટિવેશન માટે લાઈક જરૂરથી કરજો। બસ તો આટલું જ વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।